विद्यार्थी मित्रों प्रकरण बे बहुपदी अपने स्वाध्याय प्रश्न नंबर आज सीखीश अपने तो सूचना वाची नीचे दर्शाई संख्याओ अनुक्रमे त्रिघात बहुपदी शून्य नो सरवाळो शून्य नो गुणाकार त्रिघात बहुपदी मेळवा आज पहली किंमत आपे छे एक चतुर्थांश शून्य नो सरवाळो अल्पविराम पछी जे बीजी किंमत आपी छे माइनस एक शून्य नो गुणाकार छे शून्य ना सरवाळा अने गुणाकार परथी आपणे त्रिघात बहुपदी मेळवीशुं तो शुरुआत करीए आपणे शून्य नो सरवाळो एक चतुर्थांश शून्य नो सरवाळो एक चतुर्थांश आपेलो छे शून्य ना सरवाळा नुं सूत्र याद करीए आपणे आल्फा प्लस बीटा बराबर माइनस बी अपॉन ए तो शून्य नो जे सरवाळो छे त्यां लखी दीए आपणे माइनस बी अपॉन ए बराबर एक चतुर्थांश આપણે જે શૂન્યનો સરવાળો છે ને તે ખાલી આગળ સૂત્ર લખી દીધું માઇનસ બી અપોન એ અને એક ચતુર્થાંશ તો એની જ કિંમત છે એના પછી આગળ જોઈએ એ અને એક એ બંનેનું સ્થાન બદલવાનું જેને એકાંતર પ્રમાણ કહેવાય એકનું અંતર બદલવાનું આ બે કિંમતો છે એમાં આપણે એકનું અંતર બદલીએ એટલે એને એકના સ્થાને લઈ જાઓ અને એકને એના સ્થાને લઈ જાઓ એટલે નવા ગુણોત્તર આપણને મળશે તો માઇનસ બી છેદમાં એક અહીંયા એના સ્થાને એક મૂકી દો एक ना स्थाने एना एक ना स्थाने एना छेद मा चार आपणे अंतर बदल्यु एक नु अने ए नु अंतर बदल्यु हवे आ जे गुणोत्तर मळ्या छे बे ए बन्ने गुणोत्तर ने आपणे के साथे सरखावीए तो लखी अहींया माइनस बी ना छेद मा एक बराबर ए ना छेद मा चार बराबर ए धारीए एटले आगळ आपणे एवुं लखवुं पड़शे धारो के आज पद छे एमां आगळ माटेना નિસંગત હવે ફરીથી આ જે બંને ગુણોત્તર છે ને બંને ગુણોત્તર બરાબર શું ધારવાનું કે પહેલો ગુણોત્તર છે એને બરાબર પણ કે ધારી શકાય બીજા ગુણોત્તર બરાબર પણ આપણે કે ધારીએ તો હવે સરખામણી કરીએ માઇનસ બી ના છેદમાં એક બરાબર કે આ પહેલા ગુણોત્તર બરાબર કે અને એ ના છેદમાં ચાર બરાબર पहला गुणोत्तर बराबर के अने बीजा गुणोत्तर बराबर पण के धारे हवे आमांथी आपणे बी ने करता बनाव्यो छे तो बी नी जोडे माइनस होय तो ए बाजुमां के ने आपी दे आ माइनस अहींया आपी दे एटले माइनस के थई जाय अने आ एक छे ए के साथे गुणाकारमां जाय एटले के तो लखी अहींया बी आ माइनस बाजुमां आवे एटले माइनस के नो अने एक नो गुणाकार एटले थशे के एटले बी बराबर माइनस के मळ्या अहींया पण एवुं छे आ चार छे के जोडे लई जाओ ए बराबर चार के आई नी किंमत मळी आगळ माटे आ बी नी किंमत अने आई बी नी किंमत माइनस के अने ए नी किंमत चार के त्रिघात बहुपदी नुं प्रमाणित स्वरूप मेळवुं होय तो आपणे ए बी सी त्रणे नी किंमत होवी जोईए आपणी पासे तो अत्यारे आपणी पासे ए अने बी नी किंमत छे हजु सी नी किंमत शोधवानी बाकी छे तो आ शून्य नो सरवाळो आपे तो एना उपरथी आपणे ए अने बी शोधीए હવે શૂન્ય નો ગુણાકાર પણ છે આપણી પાસે માઇનસ એક એના પરથી આપણે સી ની કિંમત શોધીએ તો જોઈએ આગળ શૂન્ય નો ગુણાકાર કેટલી કિંમત આપી છે શૂન્ય ના ગુણાકાર ની માઇનસ એક તો શૂન્ય ના ગુણાકાર નું સૂત્ર શું છે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર c अपॉन ए तो अहीं लखी आपणे c अपॉन ए बराबर माइनस एक c अपॉन ए आपणे शून्यना गुणाकारनुं सूत्र लख्युं अने एनी किंमत माइनस एक आपी दीधी छे हवे आपणी पासे ए नी किंमत छे अहीं केटली छे चार के तो अहीं ए छे ने एनी जग्याए चार के मूकवाना तो अंशमां c
छेद मां चार के बराबर माइनस एक। बस सी नी किंमत शोधवा माटे आ चार के ने माइनस एक साथे गुणाकार में ले जाओ तो सी नी किंमत मळशे माइनस चार के। आगळ माटेना निशान करवाना बराबर छे। शून्य ना सरवाड़ा पर थी आपणे ए ने बी नी किंमत शोधी, शून्य ना गुणाकार पर थी आपणे सी नी किंमत शोधी, ए बी सी त्रण नी किंमत मळी गई। हवे त्रिघात बहुपदी नुं प्रमाणित स्वरूप लखी अने ए बी सी नी किंमत मूकीशुं। तो अहींया लखीए त्रिघात बहुपदी पी ऑफ एक्स बराबर ए एक्स स्क्वेर प्लस बी एक्स प्लस सी। आनी अंदर ए बी अने सी नी किंमत मूकीए तो ए एना स्थाने केटला लखवाना चार के, तो एनी जग्याए आपणे चार के लखीए, पाछळ एक्स स्क्वेर लखवाना जे छे प्लस बी नी किंमत, तो बी नी किंमत केटली छे माइनस के, अहींया बी नी जग्याए माइनस के लखीए अने एक्स तो छे पाछळ प्लस सी ना स्थाने केटला लखवाना माइनस चार के, तो कंसमां माइनस चार के। तो आ कंस आपणे छोड़ी दीए, तो कंस छोड़ी दीए तो चार के एक्स स्क्वेर प्लस अने माइनस एटले माइनस के एक्स प्लस अने माइनस एटले माइनस चार के। हवे आ त्रणे जे पद छे ए त्रणेमांथी के सामान्य आवशे, तो के आपणे सामान्य लई लईए, तो के सामान्य काढे एटले पहेला पदमां वधे चार एक्स स्क्वेर माइनस बीजा पद मांथी आपणे के सामान्य काढीए एटले एक्स वधे, अने त्रीजा पद मांथी आपणे के काढशुं माइनस चार वधशे। तो आपणे द्विघात बहुपदी मळी ज्यां खाली आपणे एवुं लखवानुं पाछळ के नी किंमत जीरो नथी, कारण के आपणे के धारे तो बे गुणोत्तर बराबर के धारे के नी किंमत जीरो नथी, तो अहींया पाछळ एवुं लखवानुं ज्यां के इज नॉट इक्वल टू जीरो। आने कहेवाय द्विघात बहुपदी, आपणे शून्यनो सरवाळो अने गुणाकार आपे एना उपरथी पहेला बी ए अने सी नी किंमतो शोधवानी अने द्विघात बहुपदीना प्रमाणित स्वरूपमां किंमतो मूकी अने द्विघात बहुपदी मेळवानी। विद्यार्थी मित्रो जोईए दाखला नंबर 2 मां शून्यनो सरवाळो वर्गमूळमां 2 આપેલો છે અને શૂન્યનો ગુણાકાર આપેલો છે 1/3। પહેલું છે શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો છે વર્ગમૂળમાં 2, તો અહીંયા લખીએ વર્ગમૂળમાં 2। હવે શૂન્યના સરવાળાનું સૂત્ર શું છે માઇનસ બી અપોન એ, તો ઉપર માઇનસ બી છેદમાં એ બરાબર વર્ગમૂળમાં 2। વર્ગમૂળમાં 2 ના છેદમાં કઈ નથી, તો આપણે એને 1 ગણી શકાય, તો આના છેદમાં આપણે ખાલી સરળતા ખાતર 1 લખી દીધું। હવે બીજા સ્ટેપમાં વર્ગમૂળમાં 2 એના સ્થાને લઈ જવાનું અને એ છે વર્ગમૂળમાં 2 ના સ્થાને, જેને એકાંતર પ્રમાણ કહેવાય, 1 નું અંતર બદલવાનું, તો માઇનસ બી છેદમાં વર્ગમૂળમાં 2 નીચે લઈ લો બરાબર એ છે એ ઉપર લઈ જા, તો એના છેદમાં 1, આપણે અંતર બદલી કાઢ્યું, સ્થાન બદલી કાઢ્યું। હવે આ જે ગુણોત્તર છે એના બરાબર આપણે કે ધારશું, તો આગળ ધારો કે લખી દઈએ, ધારો કે માઇનસ બી છેદમાં વર્ગમૂળમાં 2 એના છેદમાં 1 બરાબર કે, એટલે જે ગુણોત્તર હતા એ બંને ગુણોત્તર બરાબર આપણે શું ધાર્યું કે ધાર્યું। હવે પહેલા ગુણોત્તરને કે સાથે સરખાવવાનો એટલે એમાંથી બી ની કિંમત મળશે, બીજા ગુણોત્તરમાં કે સાથે સરખામણી કરશું એટલે એમાંથી એ મળશે। આગળનું છે માઇનસ બી વર્ગમૂળમાં 2 બરાબર કે, અને બીજો ગુણોત્તર છે એના છેદમાં 1 બરાબર કે, પહેલા ગુણોત્તર બરાબર કે ધાર્યો અને બીજા ગુણોત્તર બરાબર કે ધાર્યો। હવે અહીંયા બી ની આગળ માઇનસ છે એ બાજુમાં આપી દો, તો બી ની કિંમત મળશે, આ માઇનસ અહીંયા બાજુમાં અને વર્ગમૂળમાં 2 છેદમાં જે ગુણાકારમાં જાય, તો બી ની કિંમત મળશે માઇનસ વર્ગમૂળમાં 2 અને કે, આ બી ની કિંમત આપણને મળી। હવે અહીંયા એ ની કિંમત શોધવાની છે આમાંથી, તો એ
एक છે ને એક કી જોડે ગુણાકાર માં જાય તો એની કિંમત મળશે કી આ બીજી કિંમત મળી આપણને એ તો શૂન્યના સરવાળાની તમે ગણતરી કરશો આ રીતે તો આપણે એમાંથી a ને b મળશે કેમ કે શૂન્યના સરવાળાનું સૂત્ર છે માઈનસ b / a તો એમાંથી b અને a જ મળે હવે c શોધવા માટે શૂન્યના ગુણાકારના સૂત્રનો ઉપયોગ કરવાનો એટલે લખશું આપણે शून्य नो गुणाकार यानी कीमत कितनी आप दीजिए रकम में आपने एक तृतीयांश आप दीजिए यहां लिखिए एक छेद में त्रण शून्य ना गुणाकार में सूत्र शू है सी अपॉन ए है यहां लिखो सी अपॉन ए बराबर एक छेद में त्रण अब सी एन ए એમાંથી આપણે सी શોધવાનો છે તો એની કિંમત આપણે આ શોધી દી છે કે ત્યાં મૂકી દેવાનો લખીએ सी એની કિંમત આપણે કેટલી શોધી દી છે k છેદમાં k બરાબર 1 છેદમાં 3 થશે હવે આ k જે છે તે અહીંયા અંશમાં જતો રહેશે તો c ની કિંમત મળશે આપણને k છેદમાં 3 બરાબર શૂન્યના ગુણાકાર પરથી આપણે c શોધી કાઢ્યો પહેલા a શોધ્યો પછી b અને c હવે આ ત્રણે કિંમત a b c ની દ્વિઘાત બહુપદી માં પ્રમાણિત સ્વરૂપમાં મૂકવાની અને કિંમત શોધવાની તો દ્વિઘાત બહુપદી આપણે લખીએ ax² bx c આમાં a b અને c ની કિંમત મૂકીએ તો એની કિંમત પહેલા મૂકીએ k x² b ની કિંમત મૂકીએ માઈનસ વર્ગમૂળમાં 2k એટલે આપણે પ્લસ નહીં લખીએ ડાયરેક્ટ માઈનસ વર્ગમૂળમાં 2k અને પાછળ x તો છે पहला पद में छेद त्रण वडे गुणवा तो त्रण के एक्स स्क्वेर माइनस आना छेद आने त्रण वडे गुणवा पड़से त्रण वर्गमूळ में बे के एक्स આ છેલ્લું પદ છે ને એમાં છેદમાં 3 છે તો એને ગુણવાના નથી 3 વડે ફક્ત પ્લસ k લખી દો અને છેદમાં 3 લસા હવે ઉપરના પદોમાંથી k સામાન્ય કાઢશું અને છેદમાં 3 છે એને પણ સામાન્ય કાઢીએ એટલે આપણે આપણો જવાબ મળશે તો સામાન્ય કાઢી લઈએ k નીકળશે અને 3 નીકળશે તો શું બચશે અંદર k સામાન્ય બહાર કાઢી દીધેલો છે तो त्रण वध्या ऊपर अने x स्क्वायर वध्यो माइनस अहीं थी पण k बार काढी लीधेलो छे तो त्रण वर्गमूळ में 2 अने x वध्यो अहीं पण k सामान्य काढी लीधेलो छे एटले त्यां 1 वधशे ना छेद में जे 3 ने आपणे बार लखी दीधा छे हवे जे k काढ्यो छे ने आपणे अचळांक धारेलो एटले k नी किंमत 0 ना होवी जोईए तो आपणे अहीं लखीशुं ज्यां k इज नॉट इक्वल टू 0 આપણો જવાબ મળ્યો દ્વિઘાત બહુપદી 3x² - 3 વર્ગમૂળમાં 2x + 1 વિદ્યાર્થી મિત્રો ત્રીજો દાખલો છે શૂન્યનો સરવાળો આપ્યો છે 0 અને શૂન્યનો ગુણાકાર આપ્યો છે વર્ગમૂળમાં 5 હવે આના ઉપરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવવાની છે એટલે સર્વપ્રથમ આપણે શું કરવું પડશે a b અને c ત્રણેની કિંમત શોધીશું અને દ્વિઘાત બહુપદીના પ્રમાણિત સ્વરૂપમાં મૂકીશું तो शुरुआत करिए आपने शून्य नो सरवाड़ कितना आप लोग से जीरो तो शून्य ना सरवाड़ा नो सूत्र सूची अल्फा प्लस बीटा बराबर माइनस बी अपॉन पी तो यह लिखिए माइनस बी छेद मा पी बराबर जीरो अब जीरो ना छेद मा कहीं ना जिला आपने एक लिखी બરાબર છે હવે a અને 0 એ બંનેનું આપણે સ્થાન બદલીએ જેને એકાંતર પ્રમાણ કહેવાશે તો માઈનસ b એના છેદમાં 0 આવશે અને a એના છેદમાં 1 આવશે હવે આ જે ગુણોત્તર છે બંને એ બંને ગુણોત્તર બરાબર આપણે અચળાંક k ધારીએ તો ધારો કે माइनस बी ना छेद मा जीरो बराबर ए ना छेद मा एक बराबर के धारता धारी दीदा के
अब पहला गुणोत्तर ना बराबर की सरखामणी करो अने बीजा गुणोत्तर बराबर की नी सरखामणी करो एटले आपणे ए ने बी नी किंमत मळे। तो माइनस बी ना छेद मां जीरो बराबर के अने बीजो गुणोत्तर छे के ना छेद मां ए बराबर के। बन्ने गुणोत्तर बराबर आपणे के नी सरखामणी करी। હવે માઇનસ છે બાજુમાં આપી દેવાનું એટલે માઇનસ કે થાય અને જીરો છે એ કે જોડે જતો રહે એટલે જીરો કે થઈ જાય। જીરો કે લખો તો પણ ચાલશે અને ખાલી જીરો લખશો તો પણ ચાલશે। તો બી બરાબર આ માઇનસ બાજુમાં જીરો અને કે એટલે જીરો કે એટલે માઇનસ જીરો કે અથવા તો ફક્ત જીરો લખશો તો પણ ચાલશે બરાબર। બી બરાબર જીરો। હવે જોઈએ આગળ આ એક છે એ કે જોડે જતા રહે એટલે એની કિંમત મળશે એ અને બી આપણે શોધી કાઢે। હવે શૂન્યનો ગુણાકાર આપેલો છે વર્ગમૂળમાં પાંચ એના ઉપરથી આપણે સી ની કિંમત શોધી। શૂન્યનો ગુણાકાર કેટલો આપેલો છે વર્ગમૂળમાં પાંચ। શૂન્યના ગુણાકારનું સૂત્ર શું છે સી અપોન એ અહીંયા લખીએ આપણે સી છેદમાં એ બરાબર વર્ગમૂળમાં પાંચ। હવે એની કિંમત આપણે અહીંયા મૂકવાની છે કે સી છેદમાં એની કિંમત કે બરાબર વર્ગમૂળમાં પાંચ। હવે આ કે છે વર્ગમૂળમાં પાંચ જોડે જતા રહે આપણને સી ની કિંમત મળશે વર્ગમૂળમાં પાંચ કે આ સી ની કિંમત મળી। શૂન્ય નો સરવાળો જીરો આપેલો હતો શૂન્ય નો ગુણાકાર વર્ગમાં પાંચ આપ્યો એના ઉપરથી આપણે એ બી અને સી કિંમત શોધી। હવે આ ત્રણે કિંમત શેમાં મૂકવાની દ્વિઘાત બહુપદીના પ્રમાણિત સ્વરૂપમાં। તો દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ લખીએ પી ઓફ એક્સ બરાબર એ એક્સ સ્ક્વેર પ્લસ બી એક્સ પ્લસ સી। હવે આની અંદર એ બી સી ની કિંમત મૂકાવ એ એની જગ્યાએ આપણે કીધા લખવાના કે લખવાના એના સ્થાને કે લખીએ પાછળ એક્સ સ્ક્વેર છે પ્લસ બીના સ્થાને કેટલા લખવાના જીરો। તો જીરો અને એક્સ એટલે જીરો થશે પ્લસ સીના સ્થાને કેટલા લખવાના વર્ગમૂળમાં પાંચ કે એના વર્ગમૂળમાં પાંચ લખીએ અને જીરો જે વચ્ચેનું પદ છે એની તો કોઈ જરૂર નથી તો એ કાઢી નાખો એટલે આવશે કે એક્સ સ્ક્વેર પ્લસ વર્ગમૂળમાં પાંચ કે। આ બંને માંથી આપણે જે અચળાંક કે ધારે દો એનો આપણે સામાન્ય કાઢ લેવાનો તો સામાન્ય કાઢી નાખીએ કે તો શું વચ્ચે અંદર એક્સ સ્ક્વેર પ્લસ વર્ગમૂળમાં પાંચ જે કે સામાન્ય કાઢ્યો છે કે બરાબર આપણે શું લખવાનું જીરો નથી એટલે લખીશું આપણે જ્યાં કે ઇઝ નોટ ઇક્વલ ટુ જીરો એટલે કે ની કિંમત જીરો નથી।